નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે મોહનથાળ બનાવીશું. તો મોહનથાળમાં આપણને જોશે 300 ગ્રામ ચણાનો લોટ, જે મેં કરકરો લીધો છે, 250 ગ્રામ માવો, 250 ગ્રામ ઘી, 250 ગ્રામ ખાંડ, 1 વાટકી દૂધ, 1 વાટકી ઘી જે મેં ધાબો દેવા માટે લીધું છે, 1 ચમચી કેસરી કલર, 1 ચમચી જાયફળ જે મેં ખાંડી લીધું છે, થોડીક પિસ્તી, થોડીક બદામ જે મેં કટ કરી લીધી છે. તો ચાલો આજે આપણે મોહનથાળ બનાવીએ. હવે આપણે એક કાથરોટ લઈ તેમાં આપણે લોટ નાખીશું. તેમાં આપણે ઘી નાખીશું અને થોડું દૂધ નાખી આપણે ધાબો દઈ દઈશું. આ રીતે 2 હાથ વડે તેને આમ કરી લેવાનું. જેથી આપણું દૂધ અને ઘી બધું મિક્સ થઈ જાય. આ રીતે થઈ જાય એટલે આપણે એક થાળી લઈ તેમાં તે સાવણી લઈ લઈ અને આપણે તેમાં સાળી લઈશું. આ રીતે આપણે બધું સાળી લઈશું. તો આ રીતે મેં બધું ચાળી લીધો છે. તો હવે આપણે એક કડાઈમાં લોટ શેકી લઈશું. તો આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી ગેસ શરૂ કરી તેમાં આપણે થોડું ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં લોટ નાખી દઈશું. હવે આપણે ધીમે ધીમે લોટ શેકતા જઈશું. લોટ શેકતા 15 થી 20 મિનિટ લાગે છે આપણને. આપણે તેમાં પાછું થોડું ઘી નાખી દઈશું. બધું મિક્સ કરી દેવું. તો આ રીતે 15 થી 20 મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં માવો નાખી દઈશું.
અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ગેસ બંધ કરી અને સતત હલાવતું રહેવું. હવે આપણે એક કાથરોટમાં લઈ લઈશું. હવે આપણે ગેસ શરૂ કરી એમાં ખાંડ નાખી દઈશું. 1 ગ્લાસ પાણી નાખીશું. હવે આપણે તેને સાહણી લઈ લઈશું. સાહણી આવતા આપણને 10 થી 15 મિનિટ લાગે છે. સાહણી આપણે એક તારની લેવાની છે. આ રીતે આપણે સાહણી શેક કરવાની છે. તો હવે 2 મિનિટ હલાવશું. એક તાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ ધીમો કરી લોટ શેકેલો આપણે સાહણીમાં નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. તેમાં આપણે જાયફળ નાખી દઈશું અને કલર નાખી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર હલાવતા રહીશું. તો હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું. આ રીતે થાળીમાં કાઢી લેવો. પછી આપણે ઉપરથી બદામ અને પિસ્તી નાખી આપણે તેને અડધી કલાક ઠરવા દઈશું. પછી આપણે તેના પીસ પાડીશું. તો અડધી કલાક થઈ ગઈ છે. હવે આપણે તેના પીસ પાડી લેશું. તો મિત્રો તૈયાર છે આપણો મોહનથાળ.